Okay, let's begin. I think everyone is here, and why not a few minutes at it? But thank you again for everyone joining, and I look forward expectantly and just excitedly to hear the word of God. I'm sure so are all of you. So without further ado, let's just begin. I'm going to start with a prayer and then turn it over to Nilesh and the rest of the family and everyone that has joined. Let's turn to God. So let's pray, begin our service today. Heavenly Father, thank you again for everything, Lord. You are just an amazing, what an awesome God, Lord. How can we not have reasons to thank you, Lord? Tamaro khub abhar maniye che prabhu ke keva ajayab jeva aashirvado tame amne aapta jao cho rehta jao cho mara jivan ma અને અમારો પ્યાલો ઉભરાતો જાય છે પ્રભુ અને આજે પણ એ જ રીતે આખા અઠવાડિયાના મીટિંગ્સ પછી સેટરડે સાંજે અમે આવી પહોંચ્યા છે આજના અમારા વક્તા માટે અમે આભાર માનીએ છીએ કર્નેલિયસ સંકલને તમારા પવિત્ર આત્માથી એની દોરવણીથી તમારા સામર્થ્યથી તમારા વચનોથી પ્રભુ તમને ભરી દો અને પ્રભુ એમના મુખ વાટે તમે બોલજો અને પ્રભુ અમારા કાનોને અમારા હૃદયોને પણ તમે એ જ રીતે તૈયાર કરો કે જેથી કરીને અમે વચનોને સાંભળીને એને પાળવાને માટે અને એટલું જ નહીં બીજાઓની સાથે શેર કરવાને માટે શક્તિમાન બનીએ પ્રભુ આજની મિટિંગમાં જે કંઈ બાબતો બને સઘળી બાબતો ગાવું સાંભળવું જોવું ઇન્ટરેક્ટ કરવું પ્રભુ અમારા આંખોથી અમારા હાવભાવથી સમર્થન આપવું જ્યારે તમારી મહિમાની કોઈ વાત હોય ત્યારે બધી જ વાતો તમારા મહિમાને માટે છે પણ એટલે જ પ્રભુ અમારી આંખો અમારું મુખ તમારી આગળ અમે લાવીએ છીએ પ્રભુ અમે જાણીએ છીએ કે તમે તો ટ્રાન્સપરન્ટલી બધું જોઈ શકો છો ભલે અમારી વિન્ડોઝ હિડન હોય અમારી ડાર્ક વિન્ડોઝ હોય વિડીયોઝ બંધ હોય પણ તમે સઘળું જોઈ શકો છો અને પ્રભુ એવા દેવની આગળ આજે અમારી જાતોને અમે ખુલ્લી કરીએ છીએ અમારી સાથે તમારો વાત અને વ્યવહાર તમે કરો ડીલ વિથ અસ લોર્ડ ઇન અ પરફેક્ટ એન્ડ અ પ્રોપર વે જે સઘળી બાબતો અમારા જીવનમાં ના હોવી જોઈએ અત્યારે આ સમયના અમારા મનોમાં ના હોવી જોઈએ એ બાબતોને તમે દૂર કરો પ્રભુ ઈસુના નામમાં તમારા હાથમાં સોંપાતા આ બાબતો માંગીએ છીએ સાંભળો અને સ્વીકાર કરો આમેન ગુડ ઇવનિંગ ચર્ચ ઓફ ઇન્ડિયા આવો આપણે યહોવાની આગળ ગાઈએ આપણા તારણના ખડકની આગળ હર્ષનાદ કરીએ આભાર સ્તુતિ સાથે તેની હજુરમાં આવીએ અને ગીતોથી તેની આગળ હર્ષનાદ કરીએ કેમ કે યહોવા મોટો દેવ છે તે સર્વ દેવો પર મોટો રાજા છે તેના હાથમાં પૃથ્વીના ઊંડાણો છે પર્વતોના શિખરો પણ તેના છે સમુદ્ર તેનો છે તેણે તે બનાવ્યો અને તેના હાથોએ કોરી ભૂમિ રચી આવો તેને ભજીએ તથા નમીએ આપણા કરતા યહોવાની આગળ ઘૂંટણીએ પડીએ Good evening, and probably good morning. Happy Easter, probably to people in India if they are listening. And Church of India dara ame tamaro puskar prem purvak avkar kariye chie. Tamaro bahu jabar manu chie ke tame aa samaye amari sathe aa service ma jodai sakya cho. Easter Eve etle ke shanivar ni sanj ni aa service ma jodava mare puskar abhari chie. એટલે આજે ઘણા પાછલા છ દિવસથી આપણે આ પ્રભુના વચનો જુદા જુદા સેવકો દ્વારા સાંભળી રહ્યા છે અને આજે પણ આપણે આપણી મધ્યે પ્રભુના સેવક મિસ્ટર કર્નેલિયસ ક્રિસ્ટી છે અને એમનું ઇન્ટ્રોડક્શન હું પછીથી આપીશ પણ આપણે પ્રભુની સ્તુતિ ચાલુ રાખતા હું સેલિના ક્રિસ્ટી એને વિનંતી કરીશ કે એનું પહેલું ગીત આપશે હેલો પ્રેઇઝ ધ લોર્ડ એવરીવન praise the Lord and a very good evening and thank you Tony Bhai and Church of India for inviting me for this service prabhu ni stuti chalu karta hu bhajan sangrah ma thi je hindi vibhag che ema 73 number nu geet che geet number 73 krus uthana hai aapne sau janiye che ane આ ગીત હું પ્રભુના મહિમા માટે પ્રભુને અર્પણ કરવા માંગુ છું
Thank you.
Thank you. Praise the Lord. Thank you, Selena, for a beautiful song. આજનો દિવસ ટોનીભાઈ થેન્ક યુ વેરી મચ અને ચર્ચ ઓફ ઇન્ડિયા થેન્ક યુ કે આજનો દિવસે તમે અમને અમારા કુટુંબને લીડ કરવાની જે ઓપોર્ચ્યુનિટી આપી છે. મારું નામ નિલેશ ક્રિશ્ચિયન અને મારા વાઇફ જુલિયટ અમારી બાજુમાં છે અને તમે જોઈ શકો છો કે અમારું ફેમિલી બધા ગીતો અને બધામાં જોઈન્ટ થશે. તમે હમણાં જે મધુરો અવાજ સાંભળ્યો એ મારા સાડી છે સેલિના, એ બ્રુકલિનથી ન્યુયોર્કથી હમણાં એમનું ગીત આપ્યું અને એ એમનો પ્રોફેશન છે, એ નર્સ છે, નર્સિંગની સેવાઓ ત્યાં ન્યુયોર્કમાં આપે છે અને જોડે જોડે એમના તાલંતોનો ગીતો ગાવાનો ઉપયોગ પણ કરે છે. હવે નેક્સ્ટ સોંગ હું જો મારી બહેન સોનલ અને મારી વાણી જો પ્રિયલ તૈયાર હોય તો એ લોકો બીજું ગીત આપશે. ઓકે હેલો, અમે ગીત ગાવા માંગીએ છીએ વાદળ ઉપર કરી સવારી ફ્રોમ ગમતા ગીત. અમારી બે કે ત્રણ કડી ગાજો એનાથી વધારે ના ગાશો. ઓકે સારું ચલો. વાદળ ઉપર કરી સવારી મસીહા, એક દિન જરૂર દેખાશે. લોક પોતાના સબ કોરતી વીણી વીણી લઈ જાશે. વાદળ પર કરી સવારી મસીહા, એક દિન જરૂર દેખાશે. લોક પોતાના સહુ કોરતી વીણી વીણી લઈ જાશે. સર્વ મુએલા જીવતા થઈને સહુ જન સાથે ભળશે. ન્યાયાધીશ પ્રભુ ઈસુ સામે ઉભા રહેવો પડશે. શુદ્ધ જનો હસતા રહેશે ને પાપી નરક માં જાશે. વાદળ ઉપર કરી સવારી મસીહા, એક દિન જરૂર દેખાશે. લોક પોતાના સહુ કોરતી વીણી વીણી લઈ જાશે. પ્રભુને કાજી વેઠ્યા દુખો આંસુ તેના લુછશે. જીવન મોગટ માથે મૂકી પ્રભુ વાલથી ચૂમશે. પ્રભુને કાજે વેઠ્યા દુખો આંસુ તેના લુછશે. જીવન મોગટ માથે મૂકી પ્રભુ વાલથી ચૂમશે. પાપી પ્રેમ પ્રભુનો શોભન બહુ આનંદ હરખાશે. વાદળ ઉપર કરી સવારી મસીહા, એક દિન જરૂર દેખાશે. લોક પોતાના સહુ કોરતી વીણી વીણી લઈ જાશે. થેન્ક યુ. Thank you, Priyal Sonal, for thank you. અને હવે હું રીનીને વિનંતી કરીશ. અમે તને પાર્ટ ઓફ ધ અડોપ્ટ કરીએ છીએ કે અમારા ફેમિલીમાં યુ કેન સ્ટાર્ટ. પ્લીઝ ગીવ અસ અ સોંગ, યુ નો યોર ચોઇસ. અને બે ત્રણ બે કે ત્રણથી કડીથી વધારે ના ગાશો પ્લીઝ. સમય ના અનુભવ.
થેન્ક યુ સો મચ. પહેલા તો ઈશ્વર પિતાનો આભાર માનું છું મને આ તક આપવાને માટે, અને એની સાથે પાસ્ટર ટોની, આઈ નો ઇટ્સ અ વેરી શોર્ટ નોટિસમાં એમણે મારી આ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી, સાથે નિલેશભાઈનો આભાર મને એમના ફેમિલીમાં એડોપ્ટ કરવાને માટે. એન્ડ આ એક મારું ફેવરેટ સોંગ છે જે બહુ જ હૃદય સ્પર્શી છે. એના શબ્દો છે, તેરે પાપ ધૂલ જાયંગે, ઘણા બધા લોકોએ યુટ્યુબ પર સાંભળ્યું હશે. હું એની બે કડી ગાવા માંગુ છું. આવો આપણે ઈશ્વર પિતાની સ્તુતિ આરાધનામાં જોડાતા આ સોંગ ગાઈએ. તેરે પાપ ધુલ સકેંગે આજ હી મસીહ કે દ્વારા, તેરે પાપ ધુલ સકેંગે આજ હી મસીહ કે દ્વારા, સિર્ફ એક નજર ઉઠાકર દેખ લે લહૂ કી ધારા, સિર્ફ એક નજર ઉઠાકર દેખ લે લહૂ કી ધારા, તેરે પાપ ધુલ સકેંગે આજ હી મસીહ કે દ્વારા, તેરી કોશિશો કે બદલે ક્યા બધા તુજે મિલા હે, તેરી કોશિશો કે બદલે ક્યા બધા તુજે મિલા હે, જિંદગી ખુશી સે ભર દે એસા કોઈ સિલસિલા હે, તુજે કુછ ના દે સકેગા તેરે ભાગ્ય કા સિતારા, તુજે કુછ ના દે સકેગા તેરે ભાગ્ય કા સિતારા, સિર્ફ એક નજર ઉઠા કે દેખ લે લહૂ કી ધારા, તેરે પાપ ધુલ સકેંગે આજ હી મસીહ કે દ્વારા, કોઈ હે આવાજ જિસકી મેરા પીછા કર રહી હૈ, કોઈ હે આવાજ જિસકી મેરા પીછા કર રહી હૈ, હૈ તેરા હી દેશ જિસસે તેરી આત્મા ડર રહી હૈ, તેરા નામ લેકે ઉસને તુજે આજ ફિર પુકારા, તેરા નામ લેકે ઉસને તુજે આજ ફિર પુકારા, સિર્ફ એક નજર ઉઠાકે દેખ લે લહૂ કી ધારા, તેરે પાપ ધુલ સકેંગે આજ હી મસીહ કે દ્વારા, તેરે પાપ ધુલ સકેંગે આજ હી મસીહ કે દ્વારા. થેન્ક યુ. થેન્ક યુ ડેની, થેન્ક યુ ફોર બ્યુટિફુલ સોંગ. પ્રભુની સ્તુતિ ચાલુ રાખતા આપણે છેલ્લું ગીત ગાઈશું. સરીનાભાઈ, આર યુ રેડી ફોર ધ લાસ્ટ સોંગ? Yes, hello and good evening everyone who just joined the service. આ બીજું ગીત છે તે ઘણા માટે નવું હશે, કેમ કે આ મારા પોતાના ડેડીએ લખેલું તેમજ કમ્પોઝ કરેલું ગીત છે. ગીતના શબ્દો છે, લોહી પુકારે ક્રૂસથી નાખો નજર અહીં. ક્રોસ થી નાખો નજર અહીં, નિંદાયું છે ત્રાતા તણો
સર્વશક્તિમાન કૃપાળુ દયાળુ અમારા જીવંત પરમેશ્વર પિતા પ્રભુ, તમારો પુષ્કળ આભાર મને તમારી સ્તુતિ કરે છે પ્રભુજી. પ્રભુજી, જયારે ગઈકાલનો અમે ગુડ ફ્રાઈડે નો દિવસ પ્રભુજી અમે ઉજવ્યો, ત્યારે પ્રભુજી અમને ખાતરી સાથે મેં ઉજવ્યો કે પ્રભુ, તમે એ દુઃખ સહન કરીને વધસ્તંભ પર મૃત્યુ પામ્યા. એ દુઃખનો સમય હતો, પણ તમે અમારા જીવન માટે મૃત્યુ પામ્યા કે અમે નવું જીવન પામી શકીએ, અને એ અમારા માટે હર્ષનો સમય છે. કે પ્રભુ, અમે ખાતરી છે કે પ્રભુજી તમારા રક્તમાં અમારા પાપોની અમને માફી મળી શકે છે, જો અમે અમારા પાપ કબૂલ કરીએ તો. અને પ્રભુજી, અમે તમારી પાસે આવે છે, અમારા પાપોની માફી માંગીએ છીએ, કે અમારા જીવંત પ્રભુ કે જેમણે તેના રક્ત દ્વારા અમ સર્વને પ્રભુ અમારા પાપોની માફી મળે. પ્રભુજી, આજે ફરીને એકવાર અમે ચર્ચ કમ્યુનિટી તરીકે, તમારા સેવકો, તમારા બાળકો તરીકે પ્રભુ અમે તમારી આગળ નમ્યા છે, અને તમારા વચનો સાંભળવાની અમે તૈયારી કરી ત્યારે પ્રભુ તમારી આગળ માંગીએ છીએ. અમારા હૃદયને, અમારા મનોને તમે ખુલ્લા કરો પ્રભુજી. જે પણ વચનો અમે સાંભળી તે અમારા હૃદયમાં પ્રભુજી સ્પર્શ કરી જાય, અને પ્રભુજી અમે એનું રિઝલ્ટ અમારા જીવનમાં, અમારા વર્તનમાં, અમારા કાર્યોમાં અમે જોઈ શકીએ તેવી તમે કૃપા થવા દો. પ્રભુજી, અમારા વક્તાને, આજના વક્તાને તમારા હાથોમાં સોંપીએ છીએ, મિસ્ટર કર્નિલસ ક્રિસ્ટને, કે તમે તેમને આશીર્વાદ આપો, એમના દ્વારા, મુખ દ્વારા પ્રભુ તમે વાત કરો, અને તમે અમારા સર્વના કાનો અને હૃદય ઉકાળો. પ્રભુજી, તમારા હાથોમાં અમે સોંપાય છે. હવે પછીનો સમય તમારી સ્તુતિમાં, તમારા મહિમામાં અમે સમય પસાર કરી શકીએ તેવી મારી પ્રાર્થના વિનંતી છે. આટલી ટૂંકી નમ્ર વિનંતી અમારા તારણાવાળા પ્રભુ ખ્રિસ્ત નામમાં તમે સાંભળો ને માન્ય કરો બાપ, આમેન. સો કરું મામા, મિસ્ટર કનેલ સ્ક્રિપ્ટ, તમારો વિડીયો જો તમે ઓન ઓફ કર્યો તો ઓન કરજો. તમારી બધાની ઓળખાણ હું આપું છું. તમે સો મિસ્ટર કનેલ સ્ક્રિપ્ટ એકચ્યુઅલી કનુ મામા છે અમારા. અમારા મામા કનુ મામા ન્યુયોર્કમાં બ્રુકલિનમાં રહે છે. ઘણા વર્ષોથી ત્યાં સ્થાયી થયેલા છે. એ પહેલા તેઓ બરોડામાં ફતેગંજમાં એમનું રહેઠાણ હતું, અને તેઓ ઘણા વર્ષો સુધી સારાબેમાં સર્વિસ કરી, અને પછી એમને એ સમય દરમિયાન એ લોકો, એમને પ્રભુનું તેડું આવ્યું. એમણે તો ઘણા સમયથી ચર્ચમાં ને બધામાં આગળ પડતી એમણે સેવાઓ કરી, ક્વાયરમાં ને બધે, અને એમનું પ્રતિનિધિત્વ કર્યું. પણ ઇવેન્ચ્યુઅલી તેમણે અને એમના પત્ની જે શીલા મામી છે, બંને આઈએમની સેવાઓ કરવા માટે તેઓ 6 વર્ષ સુધી જુદી જગ્યાએ ગયા. ખાસ કરીને ચિખલદરા કરીને જે મહારાષ્ટ્રમાં નાનું ગામ છે, ત્યાં ગાડી એમણે સેવા આપી. ત્યાં ગાડી ઘણા બધા પ્રભુના, ઘણા બધા લોકોને પ્રભુની પાસે લાવ્યા. શીલા મામી જે મેડિકલ નર્સ છે, એમણે મેડિકલમાં બધા ક્લિનિકમાં સર્વિસ આપી અને પ્રભુની સેવાઓ કરી. અને પછી તેઓ અમેરિકા આવ્યા, અને અમેરિકામાં બ્રુકલિનમાં એ લોકો સ્થાયી થયા. ત્યાં એમણે ત્યાં ચર્ચમાં સેવા આપે છે, સાથે સાથે આઈએમની સેવા પણ ચાલુ રાખી છે. એમની ઓલમોસ્ટ 50-55 કે 60 વર્ષ, આ નો મને એક્ઝેક્ટલી યાદ નથી, પણ એમણે ફરી જઈને બાઇબલના વચનો શીખવા માટે એમણે નવી ડિગ્રી લીધી, અને ત્યાં ગાડી ઘણું ભણ્યા, અને ફરી ત્યાંથી ગ્રેજ્યુએટ થયા, અને પાસ્ટરની એમની આઈ થિંક એમને પદવી બી મળી. પણ એઓ જોડે જોડે સર્વિસ આપી રહ્યા છે, અને એમની સેવાઓ ચાલુ છે. કદાચ જે પણ પ્રભુના સેવકો ઇન્ડિયાથી આવતા હોય તો ગેરંટી કે એમના ઘરે રહેવાની જગ્યા હંમેશા ખુલ્લી હોય છે.
અને એમનું હૃદય, એમના પ્રેમ, એમની પ્રાર્થનાઓ સતત બધાની સાથે છે, હંમેશામાં પ્રાર્થનામાં રહે છે, આપણા ચર્ચને બી પ્રાર્થનામાં રાખે છે અને આપણે સર્વને બી પ્રાર્થનામાં રાખે છે. એટલે મિસ્ટર કનિષ્કરિશ્રી કનુમામાં તમારો પુષ્કળ અમે આવકાર કરીએ છીએ, તમારો આભાર માનીએ છીએ કે તમે જે સમય લઈને અમારા ચર્ચમાં જે બોલવા માટે તમે તૈયારીઓ કરીને સમય આપ્યો છે, મને પુષ્કળ આભાર માનીએ છીએ. તમારા વચનો દ્વારા અમે બધા આશીર્વાદ થઈશું એવું અમને ચોક્કસ ખાતરી છે. પ્રભુ તમને મહિમા અને સામર્થ્ય બક્ષે તમારા વચનો લાવવા માટે. થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ. સંભળાય છે? બોલો. સંભળાય છે. હેલો, કેન યુ હિયર મી? યસ, વી કેન હિયર યુ અંકલ, ગો અહેડ. ટોનીભાઈ, કેન યુ હિયર મી? યસ વી કેન અંકલ, ગો અહેડ, વી આર ઓલ ગુડ. ઓકે, થેન્ક યુ વેરી મચ. આજે ઈશ્વર પિતાને સ્તુતિ કરું છું, આભાર માનું છું ટોનીભાઈ અને ચર્ચના લોકોએ મને આમંત્રણ આપ્યું છે પ્રભુનું વચન આપવા માટે. તેને માટે પ્રભુનો આભાર માનું છું. ટોનીભાઈ અને આખી ટીમનો આભાર માનું છું. જુલી નિલેશનો પણ પુષ્કળ આભાર માનું છું. જુલીએ ટોનીભાઈને મને રેકમેન્ડ કર્યો અને આજે પ્રભુનું વચન આપવા માટે મને આજે તક આપી છે, માટે ઈશ્વર પિતાની સ્તુતિ કરું છું. તમારા બધાનો આભાર માનું છું. આપણે વચનોમાં જઈશું તે પહેલા આપણે ટૂંકી પ્રાર્થના કરીએ. સર્વશક્તિમાન, સર્વજ્ઞ, સર્વવ્યાપી અમારા પ્રેમાળ અને જીવંત ઈશ્વર પિતા, તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો આભાર માનીએ છીએ, તમારા મોટા અને પવિત્ર નામને ધન્યવાદ આપીએ છીએ. રાજ્ય આસન પર તમે બિરાજમાન છો અને મારા દરેક તરફ તમારું ધ્યાન છે. પ્રભુ, આ પેશન વીકની મિટિંગોમાં તમે અમને આ ભયંકર કોવિડના સમયમાં પણ જે તક આપેલી છે કે મેં તમારા સેવકો દ્વારા તમારા વચનો સાંભળી શકીએ, આ મોકળાશને માટે તમારી સ્તુતિ કરીએ છીએ, આભાર માનીએ છીએ. તમારા સેવકો પ્રભુ, તમારા વચનો પવિત્ર આત્માથી ભરપૂર થઈને જે લાવે છે અને અમે સાંભળી શકીએ છીએ માટે આભાર માનીએ છીએ. પ્રભુ, અમારા મળવા પર તમારી આશીષ આવજો. મારા મુખના શબ્દો અને હૃદયના વિચારો તમારી આગળ માન્ય થાઓ. આમેન. ઈશ્વર પિતાનો આભાર માનીએ છીએ. આજે ભલા શુક્રવાર પછી બીજો દિવસ છે, શનિવારનો દિવસ, અને આવતીકાલે પુનરુત્થાનનો દિવસ છે. વાલાઓ, આપણે આ દિવસ આ રીતે ઉજવી શકીએ છીએ, મનાવી શકીએ છીએ, એમાં ઈશ્વર બાપની યોજના છે. આપણે આ પરિસ્થિતિને લઈને પ્રત્યક્ષ રીતે મળી નથી શકતા, એકબીજાને પ્રત્યક્ષ રીતે સાંભળી નથી શકતા, પરંતુ આ જે વ્યવસ્થા પ્રભુએ આપેલી છે તેનો ઉપયોગ કરીને એકબીજાની સાથે સંગત કરી શકીએ છીએ, માટે ઈશ્વર પિતાના નામને ધન્યવાદ આપીએ છીએ. સર્વશક્તિમાન જીવતા પ્રભુએ આ પરિસ્થિતિને તેમના નેજા હેઠળ રાખેલી છે. લાખો લોકો પ્રભુની પાસે જતા રહ્યા છે, પરંતુ આપણે જેઓ જીવિત છીએ માટે ઈશ્વર પિતાનો આભાર માનીએ છીએ. હજુ જે જીવનનો શ્વાસ પ્રભુએ આપણા જીવનમાં મૂકેલો છે માટે તેના નામને ધન્યવાદ આપીએ છીએ. આપણે સારી પરિસ્થિતિમાં હોઈને હજુ આપણી પાસે સમય છે, તક છે કે આપણે પ્રભુના નામને ઊંચું કરીએ, બીજા લોકો સુધી પ્રભુનું નામ લઈ જઈએ,
અને એને માટે આપણે દરેકે પોતાની જાતોને પ્રભુને સમર્પિત કરવાની જરૂર છે. દિવસો ઘણા કપરા છે, માટે હજુ ઈશ્વર પિતાએ આપણને તક આપેલી છે, સમય આપ્યો છે, તેનો સદુપયોગ કરી લઈએ. પ્રભુના વચનો જેમ વાંચ્યા તે પ્રમાણે યોહાનનો 13મો અધ્યાય અને તેની 3 કલમો હું તમારી આગળ કહેવા માંગુ છું. 14મી કલમ માટે મેં પ્રભુએ તથા ગુરુએ જો તમારા પગ ધોયા તો તમારે પણ એકબીજાના પગ ધોવા જોઈએ, કેમ કે જેવું મેં તમને કર્યું તેવું તમે પણ કરો. એ માટે મેં તમને નમૂનો આપ્યો છે. વાલાઓ, પ્રભુ યેસુ ખ્રિસ્ત જે આ દુનિયાના માલિક, સૃષ્ટિ નિયંતા, સિર્જનહાર, પાલનહાર, જેઓ પ્રભુ તરીકે છે, ગુરુ તરીકે છે, તેઓ ચાકરનું રૂપ ધારણ કરે છે, નિમ્ન કક્ષાની પરિસ્થિતિમાં પોતાને મૂકે છે. વાલાઓ, પગ ધોવા માટે નમવું પડે છે, અને પ્રભુ યેસુ ખ્રિસ્ત શિષ્યની આગળ નમીને તેમના પગ ધોવે છે. આ રીતે પ્રભુ યેસુ ખ્રિસ્ત શિષ્યોને માટે તેમનો પ્રેમ અને લાગણી પ્રદર્શિત કરે છે, અને મને ને તમને પણ પ્રભુ યેસુએ આજ્ઞા આપી છે કે જેમ મેં કર્યું તેમ તમે પણ કરો. આ આજ્ઞા શિષ્યોને કરવામાં આવી કારણ કે પ્રભુ યેસુ ખ્રિસ્ત જાણતા હતા કે બાપની પાસે જવાનો તેમનો સમય આવી ગયો છે, અને આ શિષ્યો સંગઠનમાં રહે, સંપમાં રહે, પ્રેમમાં રહે માટે તેમને આજ્ઞા આપી કે તમે પણ એકબીજાને આ પ્રમાણે કરો. પ્રભુએ પ્રેમ ને લાગણીનો અહીંયા દાખલો આપ્યો છે, જે એમને કરવાનું કહ્યું છે, ને સાથે સાથે આપણ સર્વને પણ એ આજ્ઞા આપેલી છે. પ્રભુ યેસુ શિષ્યની આગળ નમીને પગ ધોવે છે અને કમરે લપટેલા રૂમાલથી તેમના પગ પણ લૂછે છે. રાજાઓનો રાજા ને પ્રભુઓનો પ્રભુ, આ સૃષ્ટિનો માલિક પોતાની જાતને આ કક્ષાએ મૂકી દે છે. વાલાઓ, પગ ધોવા માટે નમ્રતા જોઈએ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પ્રભુ પણ બાજુ પર મૂકી દીધું, ગુરુ પણ બાજુ પર મૂકી દીધું, અને એક ચાકર થયા. ઇસરાયલ પ્રજામાં એક બાબત હતી કે કોઈ યજમાન તરીકે ઘેરે આવે તો તેઓ તેમના પગ ધોતા હતા, એમની મહેમાનગીરી કરતા હતા, અને એ પ્રભુ યેસુ ખ્રિસ્તે શિષ્યોના પગ ધોઈને મને ને તમને નમૂનો આપેલો છે. હું એક ભજન સંગ્રહમાંથી એક ગીત ગાવા માંગુ છું, એની ટેક અને 2 શ્લોક. આ ભજન સંગ્રહનું ગીત એ એકચ્યુઅલી આપણે બધા નાતાલના સમયમાં ગાઈએ છે, પરંતુ આ નાતાલનું જે ગીત છે તેમાં પ્રભુ યેસુ ખ્રિસ્તના દુઃખ અને પ્રભુ યેસુ ખ્રિસ્તનું સ્વાર્પણ
ની ભાવનાઓ સમાયેલી છે. ભજન સંગ્રહમાં 76મું ગીત 76 સ્વર નું સુખ તે મૂકી દીધું માનવ દુઃખ નિહાળી સ્વર નું સુખ તે મૂકી દીધું માનવ દુઃખ નિહાળી નભથી ભૂલગ નીચો થઈને નભથી ભૂલગ નીચો થઈને છેક થયો તું ખાલી જય જય ખ્રિસ્ત દયામય સ્વામી ખ્રિસ્ત દયામય સ્વામી જય જય ખ્રિસ્ત દયામય સ્વામી પ્રેમ દયાથી નિષ્દિન ભરતી શુભ ઉપદેશ જ દીધો તો પણ જગતે અંધ બનીને તો પણ જગતે અંધ બનીને નાથ ન માની લીધો જય જય ખ્રિસ્ત દયામય સ્વામી ખ્રિસ્ત દયામય સ્વામી જય જય ખ્રિસ્ત દયામય સ્વામી મુજ પાપે બહુ પીડિત કીધો વિંદાંગો તારા ગાઉ નિરંતર તુજ ગુણ ગીતો ગાઉ નિરંતર તુજ ગુણ ગીતો પરમ પ્રિય પ્રભુ મારા જય જય ખ્રિસ્ત દયામય સ્વામી ખ્રિસ્ત દયામય સ્વામી જય જય ખ્રિસ્ત દયામય સ્વામી માનવનું દુઃખ નિહાળીને આપણું દુઃખ નિહાળીને પ્રભુ ઈસુ ખ્રિસ્ત સ્વર્ગનો મહિમા મૂકીને આપણી પાસે દોડી આવ્યા વાલાઓ પોતાનો પ્રાણ આપવા માટે. ગઈકાલે ભલો શુક્રવાર આપણે મનાવ્યો જે દિવસે પ્રભુ ઈસુ ખ્રિસ્તને વધસ્તંભ પર જડી દેવામાં આવેલા. વાલાઓ આ તો 2000 વર્ષ પૂર્વની વાત છે, પરંતુ આપણે આજે પણ એ યાદ કરીએ છીએ, પ્રભુના દુઃખો યાદ કરીએ છીએ કે પ્રભુ આ દુનિયાનો માલિક આપણો ઉદ્ધારનાર તેણે આપણા પાપને માટે કેટલું બધું દુઃખ સહ્યું. વધસ્તંભનું દુઃખ, કારમું દુઃખ, મને ને તમને જીવન મળે અને પુષ્કળતાનું મળે એને માટે પ્રભુએ આ કર્યું. વાલાઓ, મારાનો તમારા હવે સમય છે કે વર્ષોથી હું ને તમે ગુડ ફ્રાઈડેની ઉજવણી કરીએ છીએ, પેશન વીકની ઉજવણી કરીએ છીએ, ઈસ્ટરની ઉજવણી કરીએ છીએ, પરંતુ પ્રશ્ન થાય છે કે હવે શું? આ ભયંકર કોવિડના સમયમાં કે જ્યારે આપણી બધી જ સ્વતંત્રતા લૂંટાઈ ગઈ છે, આપણે પ્રભુ મંદિરમાં જઈ નથી શકતા, મોકળાશથી પ્રભુની સ્તુતિ આરાધના નથી કરી શકતા, આજે ઘરમાં 2 વર્ષથી આપણે છીએ ને આ રીતની જે સગવડ છે તે રીતે પ્રભુનું નામ લઈએ છીએ, પ્રભુના સેવકો દ્વારા સંદેશાઓ સાંભળીએ છીએ, તેના ખુલાસાઓ સાંભળીએ છીએ, અને એમ આજે પરિસ્થિતિ આપણી વિકટ થઈ ગઈ છે. વાલાઓ, આપણી પાસે હજુ સમય છે, તક છે, તેનો લાભ લઈએ.
આવું કરવાના પ્રભુનો શિષ્ય પ્રત્યેનો પ્રેમ અને લાગણી પ્રદર્શિત થાય છે, જે પ્રભુ આપણને નમનો આપી આજ્ઞા આપે છે. આપણે પણ એમ કરીને એકબીજા પ્રત્યેનો પ્રેમ લાગણી જાહેર કરીએ, આપણો માન મરતબો બાજુ પર મૂકીને નમ્રતાનો જે દાખલો અને નમૂનો પ્રભુએ પૂરો પાડ્યો એ ગ્રહણ કરીએ. એમ કરવામાં વાલાઓ આપણે પ્રભુ ઈસુના બાળકો શિષ્યો અને શિષ્યા તરીકે જાહેર થઈએ છે. એ કેટલી મોટી બાબત છે કે હજુ એ આપણા જીવનમાં પ્રભુએ જે શ્વાસ ફૂંકેલો છે તે ચાલુ છે. યાકુબના પત્રના 4:10 આ પ્રમાણે કહે છે, પ્રભુની આગળ તમે દીન એટલે કે નમ્ર થાઓ એટલે તે તમને ઉચ્ચ પદે મૂકશે. વાલાઓ, નમ્ર થવામાં કેટલો મોટો રિવોર્ડ સમાયેલો છે કે પ્રભુ મને ને તમને દીન બનવાનું કહે છે કે જેથી તમને ઊંચે પદે મૂકવામાં આવશે. પ્રભુ ઈસુએ જે નમ્રતા ધારણ કરી એ નમ્રતાનો નમૂનો શિષ્યોને આપ્યો છે, આપણને આપ્યો છે. એ નમ્રતા આપણે ધારણ કરીએ અને એકબીજા પ્રત્યે પ્રેમ દર્શાવીએ, લાગણી રાખીએ. શાસ્ત્ર 149 તેની 4 કહે છે કે કેમ કે યહોવા પોતાના લોકથી રીઝે છે એટલે ખુશ થાય છે, તે નમ્રજનોને તારણથી સુશોભિત કરશે. નમ્ર થવામાં ઉચ્ચ પદે પ્રભુ આપણને લઈ જવાની વાત કરે છે અને તારણથી સુશોભિત આપણને કરવા માંગે છે. નમ્ર થવામાં કેટલો બધો લાભ સમાયેલો છે વાલાઓ, આપણે લઈ લઈએ. આ ભયંકર પરિસ્થિતિમાં આપણે ક્યારે પ્રભુ પાસે ચાલ્યા જઈશું ખબર નથી, પરંતુ જ્યારે પ્રભુ હજુ મને ને તમને તક આપેલી છે તેનો આપણે પૂરેપૂરો ઉપયોગ કરી લઈએ. ગીતશાસ્ત્રનો 147 અધ્યાય અને તેની 6 યહોવા નમ્રજનોને સંભાળે છે, દુષ્ટોને તે જમીન દોસ્ત કરી નાખે છે. યહોવા ઉચ્ચ પદે બેસાડે છે, યહોવા તારણથી સુશોભિત કરે છે અને યહોવા નમ્રજનોને સંભાળે છે. વાલાઓ, આપણે નમ્ર થઈએ. નમ્ર થઈને પ્રભુએ જે નમૂનો આપ્યો છે એ જગતના લોકોની આગળ લઈ જઈએ અને આપણે સાક્ષી લોકોની આગળ પ્રદર્શિત કરીએ. ગીતશાસ્ત્ર 25:9 વચન આમ કહે છે, યહોવા નમ્રને ન્યાયમાં દોરશે, યહોવા નમ્રને ન્યાયમાં દોરશે અને તેને તે પોતાને માર્ગે ચલાવશે. આ નમ્ર થવાનો 4 ફાયદો, અને આવા નમ્ર થવાના પુષ્કળ ફાયદા પ્રભુએ મારા ને તમારે માટે રાખેલા છે. નમ્ર થવામાં કેટલો આનંદ છે. નમ્ર થઈને એકબીજાને આપણે પ્રેમ કરીએ. નીતિવચન 22:4, ધન આબરૂ તથા જીવન એ નમ્રતાના અને યહોવાના ભયના ફળ છે. ધન આબરૂ તથા જીવન એ નમ્રતાના અને યહોવાના ભયના ફળ છે. વાલાઓ, નમ્રતામાં પ્રભુની કેટલી મહાન યોજનાઓ સમાયેલી છે.
નમ્રતામાં પ્રભુના કેટલા બધા આશીર્વાદો સમાયેલા છે એનું હું ને તમે ધ્યાન દઈએ અને પ્રભુના વચનોમાં વધુ ને વધુ જડ ઘાલેલા થઈએ, પ્રભુના વચનોમાં વધુ ઉન્માદિત થઈએ અને પ્રભુનું વચન લોકો સુધી લઈ જઈએ અને નમૂનારૂપ આપણે બનીએ. માથી નો 23મો અધ્યાય 11 અને 12 કલમ આપણને શું કહે છે? પણ તમારામાં જે મોટો છે તે તમારો સેવક થાય, અને જે કોઈ પોતાને ઊંચો કરશે તેને નીચો કરવામાં આવશે, અને જે કોઈ પોતાને નીચો કરશે તે ઊંચો કરાશે. પ્રભુ યસુ ખ્રિસ્તે સ્વર્ગનું સુખ છોડીને આ પૃથ્વી પર આવ્યા, જેમ ગીતમાં ગાયું તેમ સ્વર્ગનું સુખ તેમ મૂકી દીધો માનવ દુઃખ નિહાળી. નબથી નીચો થઈને છેક થયો તું ખાલી. પ્રભુ મહારાજે તમારા માટે તેમનું સર્વસ્વ ત્યજી દઈને બિલકુલ ખાલી થઈ ગયા. કોઈ જાતની તેમનામાં હું પણું મોટાપણું એમણે રાખ્યું નથી, અને એ અદ્ભુત નમૂનો મને ને તમને વાલાઓ પૂરો પાડેલો છે. એ જ મારું ને તમારું જીવન હોવું જોઈએ. બીજાઓને માટે હું ને તમે આશીર્વાદનું કારણ બનીએ, બીજાઓને માટે અમે આપણે આશીર્વાદનું કારણ બનતા નમૂના રૂપ થઈએ, અને બીજાઓને પ્રેમ અને લાગણી સભર બનીએ. લોક 9:46 ને 48 કલમોમાં આ પ્રમાણે કહેવામાં આવ્યું છે, તેઓમાં એટલે શિષ્યોમાં વાદ વિવાદ શરૂ થયો કે આપણામાં સૌથી મોટો કોણ થાય. શિષ્યોએ જોયું કે હવે પ્રભુ યસુ ખ્રિસ્ત વધસ્તંભે મૃત્યુ પામ્યા છે, તેમને દફનાવી દેવામાં આવ્યા છે. હવે તેઓ લોકોમાં વાદ વિવાદ ઉભો થાય છે કે આપણામાં કોણ મોટું અને કોણ એ સ્થાન લે. વાલાઓ શિષ્યોને ખબર હતી કે પ્રભુ ઈસુએ કહ્યું હતું કે હું ત્રીજે દિવસે પુનરુત્થાન પામીશ, તે છતાં આ લોકો આ રીતે વાદ વિવાદ કરે છે. પણ ઈસુએ તેઓના મનના વિચાર જાણીને એક બાળકને લઈને પોતાની પાસે ઊભું કર્યું. તેણે તેઓને કહ્યું કે જે કોઈ મારે નામે આ બાળકનો અંગીકાર કરે છે તે મારો અંગીકાર કરે છે, અને જે કોઈ મારો અંગીકાર કરે છે તે મારા મોકલનારનો અંગીકાર કરે છે. કેમ કે તમે સર્વમાં જે સૌથી નાનો છે તે જ સૌમાં મોટો થાય. નાના થવામાં પ્રભુનો જે આશીર્વાદ છે એ સમાયેલો છે. ઈસુ ખ્રિસ્ત આપણા પ્રભુ, આપણા ઉદ્ધાર કરતા, આ પૃથ્વીના માલિક, એ પોતાને જ્યારે પ્રભુ અને ગુરુનું સ્થાન મૂકી દઈને આટલી નીચે હદે જાય છે અને મને ને તમને એ નમૂનો પૂરો પાડે છે, તો વાલાઓ મારે ને તમારે પણ એ નમૂનો લેવાનો છે, એ પ્રમાણે ચાલવાનું છે અને પ્રભુના નામને બુલંદ બનાવવાનું છે, પ્રભુના નામને ઊંચું કરવાનું છે. દિવસો ઘણા કપરા છે, આ દિવસો મારા ને તમારા હાથમાંથી ચાલ્યા જાય તે પહેલા વાલાઓ આપણે સજ્જ થઈએ. માથીનો 18મો અધ્યાય 1:4 કલમો શું કહે છે તે જોઈએ. તે જ વેળાએ શિષ્યો ઈસુની પાસે આવીને કહ્યું, આકાશના રાજ્યમાં સૌથી મોટું કોણ છે? ત્યારે તેણે એક બાળકને પાસે બોલાવીને તેઓની વચ્ચે ઊભું રાખીને કહ્યું, હું તમને ખચિત કહું છું,
जो तमे नहीं फरो ने बाळकोना जेवा नहीं थाओ तो आकाशना राज्यमा तमे नहीं ज बेसो। माटे जे कोई पोताने आ बाळकना जेवु दीन करशे तेज आकाशना राज्यमा सौथी मोटो छे। केटलो मोटो रिवॉर्ड प्रभुए ने मारा प्रभुए मारा ने तमारे माटे राखेलो छे। सु आ आह्वान ने आ पड़कार ने आ आज्ञा ने हूँ ने तमे स्वीकारिए नहीं माथे नहीं चढ़ाए अने ते प्रमाणे चालवानी कोशिश ना करिए। वालाओ प्रभु पासे आपणे मांगिए अने मने ने तमने जरूर कृपा आपसे अने नम्र अने दीन थवा माटे मारी ने तमारी सहाय करशे। माथी 26 ने 39 मां कहेवामां आव्यु छे पछी तेणे एटले ईसुए थोड़ा आगे जईने ऊंधे मोड़े पड़ीने एवी प्रार्थना करी। आ एक नम्रतानो दाखलो छे। पछी तेणे एटले ईसुए थोड़े आगे जईने ऊंधे मोड़े पड़ीने एवी प्रार्थना करी के ओ मारा बाप जो बनी शके तो आ प्यालो मारथी दूर कर तो पण मारी इच्छा नहीं मारी इच्छा प्रमाणे नहीं पण तारी इच्छा प्रमाणे थाओ। प्रभु नी इच्छा ने आधीन थवाइए। प्रभु प्रभु ईसु ख्रिस्त पोते बाप नी इच्छा ने आधीन थया। ए प्रभु ने गुरु होवा छता ए एमनो मान मर्तबो बाजू पर मुकीने नम्र थईने देव बाप ने याचना करे छे अने नम्रतामां जणावे छे मारी इच्छा ने परंतु तमारी इच्छा प्रमाणे थाओ। अने बाप नी इच्छा ने प्रभु ईसु ख्रिस्त आधीन थई गया अने मारा ने तमारे माटे वधस्तंभनुं क्रूर अने घातकी एवुं मरण तेमणे सहन कर्युं। वालाओ केम मने ने तमने जीवन मळे अने पुष्कळतानुं जीवन मळे सॉरी माटे एम कर्युं। प्रभु आटला नम्र थई शके छे आटला नीचा नमी शके छे तो वालाओ हुं ने तमे एनी कृतिमां सृजावेला लोक छीए मारे ने तमारे पण एज करवानी जरूर छे। शिष्योना पग धोया त्यारे मने एम एम लागे के आ शिष्यो तो माछीमां रहता अने तेमना पग केटला गंदा हशे परंतु प्रभुए ए बधानो कोई विचार नथी कर्यो कारण के प्रभु ईसु ख्रिस्त तो आकाशमांथी स्वर्गमांथी मारा ने तमारे माटे आ पृथ्वी पर जन्म लीधो अने भी गंदी गभाणमां जन्म लीधो अने मने ने तमने सारा वाना मळे मारो ने तमारो उद्धार थाय माटे सगळू प्रभुए सहन कर्युं। शिष्योना पग तरफ तेमणे न जोयुं परंतु तेमनो प्रेम एक निर्दोष प्रेम तेमने शिष्यों प्रत्येनी लागणी प्रदर्शित करी तेमना पग धोईने अने तेमने एक नमूनो पूरो पाड्यो। वालाओ आपणी पासे एक पड़कार छे आवी पेशन वीक अने ईस्टरनी मीटिंगो आपणे वर्षो वर्ष उजवता आव्या छीए। जुदा जुदा प्रभुना सेवको द्वारा वचनोना खुलासाओ सांभळीए छे अने हजु पण आ कोरोना वायरसनी भयंकर परिस्थितिमां पण ऑनलाइननी व्यवस्थाओमां वचनो सांभळीए छीए जे घणुं सारुं छे उपयोगी छे अने फायदाकारक छे। मारो प्रश्न छे पण पछी शुं आवुं क्यार सुधी
आज वर्षो वर्ष थी आ पेशन वीक ने उजवणी करता ज आव्या छे। प्रभु नो जे आदेश ने जे प्रेम अने लागणी लोको सुधी लई जवानी छे उने तमे वालाओ बीजा वर्षनी ईस्टरनी उजवणी अने भला शुक्रवारनी अने पेशन वीकनी उजवणीनी राहमां बेसी जईए छे। परंतु वालाओ हवे मने ने तमने प्रभुए नमूनो आप्यो छे ने आदेश आप्यो छे के जाओ सर्व देशनाओने शिष्य करो बाप पुत्र पवित्र आत्मा ने नामे बाप्तिस्मा आपो। वालाओ वचनों द्वारा प्रेमनी खूब बधी वातो अने खुलासा सांभळीए छे तो एनी शरूआत करी प्रभुना बाळको तरीके जाहेर थईए अने बीजाओने माटे नमूनारूप बनी प्रभु ईसुनो महिमा करनारा बनीए। शरूआत क्यांथी करीशु? शरूआत मारा घरथी, आपणा घरथी, आपणो प्रेम પોતાની પત્ની માટે અને પોતાના પતિ માટે કેવો છે અને કઈ રીતનો છે એનું ધ્યાન કરીએ। પ્રભુએ સર્વ કાંઈ બાજુ પર મૂકી દીધું, માન મર્તબો બાજુ પર મૂકી દીધો અને કેવળ પ્રેમ જ કર્યો છે। પ્રેમની લાગણી મને ને તમને આપી છે, આપણે પણ नम्र થઈને જે આદેશ પ્રભુએ આપ્યો છે તે કરીએ। આપણા પોતાના બાળકો પ્રત્યેનો પ્રેમ ક્યાં છે? જો આપણે આપણા બાળકો પ્રત્યેનો પ્રેમ ભૂલી ગયા છે તો વાલાઓ બાળકોને પ્રેમ કરીએ, બાળકોને વહાલ કરીએ કે જે આદેશ પ્રભુએ આપ્યો છે કે આપણા બાળકો પ્રભુમાં રહે અને આ દુનિયામાં ભટકી ના જાય, ખોવાઈ ના જાય માટે આપણા બાળકોને પ્રેમ કરવાની જરૂર છે। આપણા પોતાના બાળકો પ્રત્યેનો પ્રેમ, આપણા પોતાના મા બાપ પ્રત્યેનો પ્રેમ આપણે તાજો કરવાનો છે, જાહેર કરવાનો છે। મારા ને તમારા મા બાપની આજે કઈ પરિસ્થિતિ છે? મા બાપ ઘરડા થયા છે, ચાલી નથી શકતા, ઉઠી બેસી શકતા નથી, કામ નથી કરી શકતા, એવા મા બાપનો ખ્યાલ કરીએ ને વાલાઓ એ મા બાપ હજુ આપણી સાથે છે તો પ્રેમ કરીએ। દુઃખની વાત તો એ છે, હું તો મા બાપની વાત કરું છું પણ મારા જ મા બાપ નથી, પણ મારા વાલાઓના જે મા બાપ છે તેમને હું મારા મા બાપ ગણું છું। આપણા ભાઈ બહેનો પ્રત્યેનો પ્રેમ ક્યાં છે? વાલાઓ આજે આપણા હૃદયને ઢંઢોળીએ કે મારા ભાઈને કે મારી બહેનને હું પ્રેમ કરું છું જે મને પ્રભુએ આદેશ આપ્યો છે એમાં હું સફળ છું કે નહીં। આપણા પડોશી પ્રત્યેનો પ્રેમ, જેઓ પોતા પર તેઓ તારા પડોશી પર પ્રેમ કર એવું પ્રભુએ મને ને તમને આજ્ઞા આપી છે। વાલાઓ આપણે કરવાનું જ છે, એ ચૂકી જઈશું તો પ્રભુ એનો લેખો લેશે અને હું ને તમે પ્રભુને જવાબદાર થઈશું। પડોશીઓ પર પ્રેમ કરીએ, મિત્રો અને સગાવાલાઓ પર પ્રેમ કરીએ, આપણા મિત્રો આપણા સગાવાલાઓ માટે આપણે પ્રાર્થના કરીએ, પ્રેમની લાગણી દર્શાવીએ, સેવકો પ્રત્યેનો પ્રેમ જાહેર કરીએ। આજે કેટલા બધા સેવકો પ્રભુએ મને ને તમને આપેલા છે જેઓ પ્રભુનું વચન મને ને તમને સમજાવે છે, પ્રભુનો આદેશ લઈને નીકળી પડેલા છે, એવા સેવકોનું આદર માન કરીએ, એમને પ્રેમ કરીએ, એમના પ્રત્યે લાગણી રાખીએ,
ને મારા ને તમારાથી થતી બધી જ સેવા અને મદદો કરીએ, જેથી કરીને પ્રભુના નામને ઊંચું કરાય. યોહાનનો પહેલો પત્ર 4:7-8 કલમ આ પ્રમાણે કહે છે, વાલાઓ આપણે એકબીજા પર પ્રેમ રાખે કે પ્રેમ, કેમ કે પ્રેમ દેવથી છે, અને જે પ્રેમ કરે છે તે દરેક દેવથી જન્મેલો છે અને દેવને એટલે ઈશ્વરને ઓળખે છે. 8 કલમમાં કહે છે, જે પ્રેમ કરતો નથી તે દેવને ઓળખતો નથી, કેમ કે દેવ પ્રેમ છે. વાલાઓ, આ પ્રેમની સમજણ પ્રભુ ઈસુ ખ્રિસ્તે મને ને તમને આપી છે. બાપની ઈચ્છાને આધીન થઈને આ પૃથ્વી પર આવ્યા મારે ને તમારે માટે એ વધસ્તંભનું કારમું મોત સહન કર્યું, દેવની ઈચ્છાને આધીન થયા, મને ને તમને ફરી લેવા આવનાર છે. વાલાઓ, આવતીકાલે હું ને તમે પુનરુત્થાનનો દિવસ ઈસ્ટરનો મહિમા જોઈશું. જો પુનરુત્થાન ન હોત તો મારી ને તમારી કોઈ વિસાત આ દુનિયામાં ન હોત, પરંતુ પ્રભુના નામને ધન્યવાદ હો કે જેઓ મારા ને તમારે માટે સ્વર્ગનું સુખ મૂકી દઈને આ પૃથ્વી પર આવ્યા, જન્મ્યા ગંદી ગભાણમાં અને વધસ્તંભનું મોત તેમણે સહન કર્યું, જે ભયંકર ક્રૂરતા હતી, જે મારા ને તમારે માટે હતું, એ સગળું પ્રભુએ પોતા પર લઈને મને ને તમને સારું જીવન આપવા માટે એ મહા મોટું બલિદાન આપ્યું. તેના નામની સ્તુતિ થાઓ, તેના નામને માન મહિમા હો. વાલાઓ, હું ને તમે પ્રભુને સંપૂર્ણપણે સોંપાઈએ અને જે આદેશ આપ્યો છે એ પ્રમાણે જીવીએ, બીજાઓને નમૂનો પૂરો પાડીએ, બીજાઓ સુધી પહોંચીએ ને બીજાઓ સુધી જે પ્રેમ મને ને તમને મળ્યો છે એ પહોંચાડીએ, અને કરવા માટે પ્રભુ મારી ને તમારી સહાય અને મદદ કરો. આમેન. આવો આપણે પ્રાર્થના કરીએ અને છેલ્લી પ્રાર્થના સાથે બોલીને આજની સભા આપણે સમાપ્ત કરીશું. સર્વશક્તિમાન, સર્વજ્ઞ, સર્વવ્યાપી, અમારા પ્રેમાળ અને જીવંત ઈશ્વર પિતા, અમારા રાજા, અમારા સ્વામી, અમારા આખા વ્યક્તિત્વના અધિકારી, તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો આભાર માનીએ છીએ, તમારા મોટા અને પવિત્ર નામને ધન્યવાદ આપીએ છીએ, તમારા મહામૂલા સ્વાર્પણને માટે ધન્યવાદ આપીએ છીએ, જે નમૂનો પ્રભુ પ્રેમનો અને પ્રેમની લાગણીનો અને સ્વાર્પણનો તમે અમને પૂરો પાડ્યો તે માટે તમારો આભાર માનીએ છીએ, અને એ કરવાનો જે હુકમ અને આદેશ તમે અમને આપેલા છે એ કરવા માટે આમ સર્વની સહાય ને મદદ કરો. પ્રભુ, આ વ્યવસ્થાને માટે આભાર માનીએ છીએ. વ્યવસ્થાના વ્યવસ્થક જે ભાઈ બહેનો છે તેમનો આભાર માનીએ છીએ, મંડળીનો આભાર માનીએ છીએ. પ્રેમાળ પ્રભુજી, અમે તમારા લોક તરીકે હોઈને તમારા પ્રેમમાં બંધાઈએ અને એકબીજાને પ્રેમ કરીને અમે તમારા નામથી લોકોની આગળ જાહેર થઈએ એવી કૃપા તમારી પાસે માંગીએ છીએ. પ્રેમાળ પ્રભુજી, તમે અમારી પ્રાર્થના સાંભળો છો ને સાંભળી રહ્યા છો માટે આભાર માનીએ છીએ. સાંભળનાર એક એક વ્યક્તિને તમારી આશીષ આપો અને તમારો આદેશ જે તમે અમને આપ્યો છે કે જાઓ સર્વ દેશનાઓને શિષ્ય કરો, બાપ પુત્ર પવિત્ર આત્માને અમે બાપ્તિસ્મા આપો, એ આદેશ અમે માથે ચડાવીએ અને પ્રભુ તમારું કાર્ય અમે આગળ ધપાવીએ એવી કૃપા અમ દરેકના હકમાં થવા દો.
આ પ્રાર્થના વિનંતી અમારા મુક્તિદાતા પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં સાંભળી તમે તેનો સ્વીકાર કરો. આમેન. ઓ આકાશમાં અમારા બાપા, તમારું નામ મનાવો, તમારું રાજ્ય આવો, જેમ આકાશમાં પૃથ્વી પર અમારી ઈચ્છા પૂરી થાય. દિવસની અમારી રોટલી આજ અમને આપો, અને જેમ અમે અમારા ઋણોને માફ કર્યા છે તેમ તમે અમારા ઋણોને માફ કરો, અને અમને પરીક્ષણમાં ન લાવો પણ સર્વ ભૂલથી બચાવો. પ્રાર્થના વિનંતી પ્રભુ યેશુના નામમાં માંગીએ છે. આમેન, આમેન. હવે આપણા દેવ બાપની કૃપા, ઈશ્વર પિતાની શાંતિ, પવિત્ર આત્માની સંગત આપણી દરેકની સાથે ને પ્રભુના દરેક લોકોની સાથે હમણાંથી સદાકાળ સુધી હોજો. આમેન. થેન્ક યુ, થેન્ક યુ ટોનીભાઈ, વ્યવસ્થા કમિટી, જુલી, નિલેશ, સર્વને આભાર માનું છું. આ તકને માટે પ્રભુ તમને આશીષ આપો. આમેન. તમને અમારા બધા વતી ખૂબ ખૂબ થેન્ક યુ અંકલ, અને તમે કહ્યું પ્રમાણે જુલીબેનનો બી આભાર કે આપણું કનેક્શન આ રીતે કરાવ્યું, અને સાંભળનાર જોડાનાર સર્વને પણ હું પ્રભુના નામમાં એનો સલામ બી પાઠવું છું, આભાર બી માનું છું કે પ્રભુ પ્રત્યેના પ્રેમમાં, એના વચનો પ્રત્યેના પ્રેમમાં સગળા જોડાયા છે. અને અમે જે કાયમ કરીએ છીએ એ બાબત આપણે થોડી કરીએ કે બે વસ્તુ, તમને સલામ બી પાઠવી હોય તો પાઠવે, પણ આજના સંદેશામાંથી જો પ્રભુએ એમની સાથે કંઈ વાત કરી હોય તો પ્રભુના મહિમાને માટે અને બીજાઓના ઉત્તેજન માટે એ બાબત આપણે શેર કરી શકો છો. એટલે આઈ વિલ જસ્ટ સ્ટાર્ટ માયસેલ્ફ કે થેન્ક યુ ફરીથી, તમારો આભાર. અને હમ્બલનેસ, જે નમ્રતા, પ્રભુનું જે ચિહ્ન છે, કેરેક્ટરિસ્ટિક છે પ્રભુનું મેઇન, એનો પ્રેમ આપણે ગણીએ છીએ, પણ જે નમ્રતા છે એમની પગ ધોવાની બાબતમાં, પણ સાથે સાથે બીજાની કે જેમની પર તમને કદાચ પ્રેમ ઓટોમેટિકલી ના થાય એવા લોકો પર પણ આપણે પ્રેમ કરવાની જરૂર છે. અને તમે તો કેટેગરીકલી બધાને ગણાવ્યું, પત્ની પર, પતિ પર, બાળકો પર, કામ પર, બહાર વધે, એટલે એ જે ચેલેન્જ તમે અમને આપી છે એ અમે બધા જ સ્વીકારીએ છીએ. એનો વી પર્સનલી કે આખો અમે ખુલ્લી રાખીશું કે આર વી રીયલી હમ્બલ, કે પછી મારામાં કંઈ મૂકવાનું છે. તો એ બાબતને માટે થેન્ક યુ. અને હું બીજા કોઈને કંઈ કહેવું હોય તમને પણ સલામ તમને ફરીથી મારા ફેમિલી, મારા બધા. થેન્ક યુ, થેન્ક યુ. ઓકે, એનીવન એલ્સ? કોર્નિલિયસ ભાઈ, આજે તમને પહેલી વખત સાંભળવાની તક મળી.